મિલેટ વીકના ચોથા દિવસે આજે આપણે ચોથું ધાન્ય લિટલ મિલેટ લઈશું. ગુજરાતીમાં કુટકી, સમાઈ કે નાનો બાજરો તરીકે ઓળખાતું આ ધાન્ય છે ને તે લાઇટ બ્રાઉન કલરનું અને નાના દાણાનું હોય છે, માટે તે નાનો બાજરો પણ કહેવાય છે. લિટલ મિલેટ ગ્લુટેન ફ્રી છે, વળી તેમાં મેગ્નેશિયમ અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે, માટે તે વેઇટ લોસ માટે એકદમ ઉત્તમ કહેવામાં આવે છે. સાથે વર્કઆઉટ કર્યા પછી ખેંચાયેલા સ્નાયુને રિપેર કરનાર અને ઇન્સ્ટન્ટ એનર્જી આપનાર છે. તેની સાથે લિટલ મિલેટનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે ને તે નીચો હોવાથી ડાયાબિટીસ અને બેડ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરનાર છે. આટલા બધા ફાયદા ધરાવતા આ લિટલ મિલેટનો ઉપયોગ કરી આજે એક સ્વાદિષ્ટ વાનગી બનાવવાના છીએ, જેના માટે 1/4 કપ લિટલ મિલેટ લઈશું. હવે આ નાની બાજરી ડૂબે ને એટલું પાણી ઉમેરી દઈશું અને ઘસી અને સાફ કરી લેવાનું છે. તમે કહેશો કે લિટલ મિલેટની તમે માહિતી અને ફાયદા તો આપી દીધા, પણ આ નાની બાજરી મળશે ક્યાં? લિટલ મિલેટ અથવા તો નાની બાજરી માર્કેટમાં અથવા તો ઓનલાઈન શોપિંગમાં સરળતાથી મળી જાય છે. હવે ડોળા પાણીને કાઢી લઈશું અને ફરી સાફ કરેલા લિટલ મિલેટને ડૂબે ને એટલું પાણી ઉમેરી 1 કલાક પલાળવા માટે રાખી દેવાનું છે. લગભગ 1 કલાક પછી લિટલ મિલેટ છે ને તે સરસ પલળી ગયા છે. અને આજે લિટલ મિલેટ એટલે કે નાની બાજરીમાંથી આપણે વાનગી છે ને તે કુકરમાં ફટાફટ બનાવવાના છીએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં 1/2 ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર, મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘારમાં જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી વઘારને એક વખત મિક્સ કરી લઈશું. સાથે હવે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીના મોટા ટુકડામાં સમારી તે ટુકડા પણ ઉમેરી દઈશું. હવે ડુંગળી થોડી એવી સોફ્ટ થાય ને ત્યાં સુધી મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે. સાથે સાથે તેમાં 2 તીખા લીલા મરચાના અને આદુના ટુકડા પણ ઉમેરી દેવાના છે અને ડુંગળી સાથે સાતળશું. માત્ર 1 જ મિનિટમાં જુઓ ડુંગળી સતળાઈ થોડી એવી સોફ્ટ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો આ સમયે આપણે આ વઘારમાં 1 મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા, ગાજરના ટુકડા, લીલા વટાણા ઉમેરી દઈશું. આ સિવાય બીજા તમારી મનપસંદની શાકભાજી ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. આ ત્રણેય વેજીટેબલ્સને ડુંગળીના સતરાતા વઘારમાં મિક્સ કરી અને થોડા એવા સાતળી લેવાના છે. સાથે સાથે 1-2 મસાલા પણ કરી લઈએ. તો પહેલાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને સતરાતા વેજીટેબલમાં મિક્સ કરી લેવાનું છે, જેથી હળદર મીઠું છે ને તે વેજીટેબલમાં સરસ ચડી જાય અને કચાશ ના દેખાય. બધું મિક્સ કર્યા પછી હવે પલાળેલા લિટલ મિલેટને પાણી કાઢી અને સતરાતા વેજીટેબલમાં ઉમેરી દેવાના છે. સાથે જ મસાલામાં વધારે 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. બસ આટલા જ મસાલા પછી વધારાનું કાંઈ જ ના ઉમેરતા હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બધું મિક્સ થઈ અને મસાલા પણ તેલમાં સરસ સતળાઈ જાય. આજે આપણે લિટલ મિલેટ એટલે કે નાની બાજરીનો કુકરમાં ઇન્સ્ટન્ટ પુલાવ બનાવીએ છીએ અને આ પુલાવ નાની બાજરી સાથે વેજીટેબલ્સમાંથી બને છે. એટલે સાંજે તમે 1 પોટ મીલ તરીકે પણ બનાવી શકો છો અને બપોરે પણ બનાવી શકો છો. જલ્દી બની પણ જાય છે અને પેટ પણ ભરાઈ જાય છે. સાથે ગુણોથી ભરપૂર તો છે જ. અહીં જુઓ બધું સરસ મિક્સ કર્યા પછી હવે 1/4 કપ લિટલ મિલેટ સામે 1 કપ પાણી ઉમેરશું. બસ આ નાની બાજરીને ચડતા વધારે પાણી પણ નથી જોઈતું અને વધારે સમય પણ નથી લાગતો. સહેજ જેવું હવે મિક્સ કરી દઈશું અને કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ. ત્યાર પછી કુકરમાં સીટી લગાવી લઈએ. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે 4 સીટી કરી લેવાની છે. અહીં હવે કુકરમાં સીટી થઈ ગયા પછી કુકર પણ ઠંડુ થઈ ગયું છે, એટલે આ સમયે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ઢાંકણ ખોલ્યા પછી જુઓ એકદમ માપના પાણી સાથે વેજીટેબલ સાથે મિક્સ થઈ અને લિટલ મિલેટ એકદમ સરસ બફાઈ ગઈ છે. મિક્સ કરતા જુઓ વેજીટેબલ પણ મિક્સ થઈ ગયા છે અને લિટલ મિલેટનો દાણો અલગ પણ રહ્યો છે. છતાં પણ હાથથી આ નાની બાજરીનો દાણો પ્રેસ કરતાં તે અંદર સુધી બફાઈ પણ ગયો છે. ગુણોથી ભરપૂર ડાયાબિટીસ અને વેઇટ લોસ માટે ખૂબ જ ઉપયોગી આ લિટલ મિલેટનો વેજીટેબલ પુલાવ ઓછા સમયમાં બની જાય છે અને નાની બાજરીની મીઠાશ સાથે સ્વાદિષ્ટ પણ એટલો જ બને છે. નાના મોટા બધાને ભાવે તેવો આ મસાલા પુલાવ ફક્ત એકલો જ ખાઓ કે પછી દહીં પાપડ સલાડ સાથે ગમે તે રીતે સ્વાદ અને ગુણોથી ભરપૂર આ લિટલ મિલેટનો પુલાવ જરૂરથી બનાવજો. અને મિલેટ વીકની આ ચોથા મિલેટની રેસીપી તમને કેવી લાગી
કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય અને તેની માહિતી પણ ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે નવી મિલેટની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.